વેલકમ બેક ટુ વેજ કુકિંગ ટિપ્સ. આજે આપણે વ્રત કે ઉપવાસમાં ફરાળ તરીકે ખવાતી સાબુદાણાની ખીચડી બનાવીશું. સાબુદાણાની ખીચડી બનાવવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે તેને પલાળવાની અને ડ્રાય કરવાની રીત. તો આજે આપણે જોઈશું ખીચડીને કઈ રીતે એકદમ છૂટી અને પરફેક્ટ બનાવવી. સાબુદાણાની ખીચડી બનાવવા માટે અહીં મેં 2 કપ જેટલા મીડિયમ સાઇઝના સાબુદાણા લીધા છે. સૌથી પહેલા આપણે તેને વોશ કરી લઈશું જેથી તેમાં એક્સ્ટ્રા જે સ્ટાર્ચ હોય તે નીકળી જશે અને પાણી ક્લિયર થાય ત્યાં સુધી આપણે 2 થી 3 વાર વોશ કરી લઈશું અને સાબુદાણાને પીવાના પાણીમાં પલાળીને સાઈડમાં મૂકી દઈશું. સાબુદાણાને આપણે મિનિમમ 2 થી 3 કલાક સુધી પલાળી રાખવાના છે. સાબુદાણા એકદમ સોફ્ટ થઈ જાય પછી સાબુદાણામાંથી પાણી કાઢીને કાણાવાળા બાઉલમાં 1 કલાક સુધી તેને મૂકી રાખવાના છે જેથી તે એકદમ ડ્રાય થઈ જશે અને સાબુદાણાની ખીચડી એકદમ છૂટી બનશે. હવે આપણે 1/3 કપ સિંગદાણા લઈ લઈશું જેને આપણે અધકચરા વાટીને લઈશું જેથી સાબુદાણાની ખીચડી આપણે ખાઈએ ત્યારે સિંગદાણાનો એકદમ સરસ ક્રંચ આવશે. હવે આપણે નાનો ટુકડો આદુ અને 3 થી 4 લીલા મરચાં કટ કરીને તેને પણ વાટી લઈશું. ત્યારબાદ એક કઢાઈ લઈ લઈશું અને તેને હાઈ ફ્લેમ પર સેટ કરીશું જેમાં આપણે 4 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે અને તેલ ગરમ થાય ત્યારે સ્ટવની ફ્લેમ લો કરીને એડ કરીશું 1/2 ટીસ્પૂન જીરું. ત્યાર પછી આપણે એડ કરીશું 5 થી 6 લીમડાના પાન અને આદુ મરચાંની પેસ્ટ. આદુ મરચાંને તેલમાં સારી રીતે સાંતળી લઈશું અને એડ કરીશું વાટેલા સિંગદાણા. હવે આપણે તેલમાં સિંગદાણાને સારી રીતના ફ્રાય કરી લેવાના છે અને સિંગદાણાને થોડી વારે આપણે હલાવતા રહીશું જેથી તે નીચેના તળિયેથી દાજી ન જાય. સિંગદાણા ફ્રાય થઈ જાય પછી તેમાં એડ કરીશું 1 ટેબલસ્પૂન તલ અને મિક્સ કરી લઈશું. હવે જ્યારે તલ તેલમાં ફૂટે ત્યારે એડ કરીશું મીડિયમ સાઇઝમાં ચોપ કરેલ બટેકા. અહીં મેં એક મોટી સાઇઝનો હોય તેવો બટેકો લીધેલો છે. ત્યાર પછી એડ કરીશું 1 ટીસ્પૂન ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું. અહીંયા આપણે થોડુંક જ મીઠું એડ કરવાનું છે અને બાકીનું મીઠું આપણે પછીથી એડ કરીશું. હવે ઢાંકણ બંધ કરીને બટેકાને થોડી વાર માટે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી કૂક કરી લઈશું. અહીંયા આપણે સ્ટવની ફ્લેમ લો જ રાખીશું. હવે આપણે બટેકાને ચેક કરી લઈશું. બટેકા સોફ્ટ થઈ જાય પછી તેમાં એડ કરવાનું છે 2 ટેબલસ્પૂન સુગર અને સ્વાદ અનુસાર મીઠું. તમે અહીંયા સુગરનું પ્રમાણ પણ તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. હવે તેને એકવાર મિક્સ કરી લઈએ અને પછી એડ કરીશું 1 ટેબલસ્પૂન લીંબુનો રસ. આ જ મિક્સચરમાં બધા મસાલા એડ કરવાથી આપણે સાબુદાણા નાખીને જ્યારે ખીચડી હલાવીશું ત્યારે મસાલા એકદમ ખીચડીમાં ઇવનલી સ્પ્રેડ થઈ જશે. હવે ડ્રાય થયેલા સાબુદાણા એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે વ્રત કે ઉપવાસમાં આમાંથી કોઈ પણ ઇન્ગ્રેડિયન્ટ ન ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. હવે સાબુદાણા ગરમ થઈ જાય પછી તેમાં છેલ્લે ચોપ કરેલા કોથમીર ઉપરથી ઉમેરવાના છે. તો તમે જોઈ શકો છો કે ખીચડી એકદમ છૂટી બની છે. તો સાબુદાણાની ખીચડી સર્વ કરવા માટે રેડી છે. જો તમને આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને જો તમે મારી ચેનલ પર નવા છો તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો જેથી આવા બીજા વિડીયો તમે તરત જ જોઈ શકો. તો આપણે ફરી મળીશું એક બીજી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.